અસ્સલામુઅલૈકુમ. રણ-૭ના તમામ વિદ્યાર્થી મિત્રો, હું આપ સૌનું નવા સત્રમાં હાર્દિક સ્વાગત કરું છું. હવેથી આપણે નવા સત્રની અંદર સામાજિક વિજ્ઞાન પ્રકરણ 1 રાજપૂત યુગ, નવા શાસકો અને રાજ્યો એ વિશે આપણે અભ્યાસ કરીશું. રાજપૂત રાજવીઓ ઈસવીસન 700 થી 1200 વચ્ચેનો એટલે કે 500 વર્ષના સમયગાળા દરમિયાન મોટાભાગના ઉત્તર ભારત અને દક્ષિણ ભારત પર વર્ચસ્વ જમાવીને રાજપૂત યુગની સ્થાપના કરી. તેમણે ભારતીય હિન્દુ સંસ્કૃતિને પ્રજ્વલિત રાખી. આ તમામ નાના મોટા છતાં નોંધપાત્ર એવા રાજપૂત રાજ્યો કયા અને કેવા હતા તે આપણે વિસ્તારથી જોઈશું. હર્ષવર્ધન પછીનો સમયગાળો એટલે કે 7મી સદીની અંદર હર્ષવર્ધનનો સમયગાળો ગણાય છે અને ત્યાર પછીનો જે સમયગાળો છે એ મધ્યયુગ તરીકે ઓળખાય છે. ઉત્તર ભારતમાં તેમના વિશાળ સામ્રાજ્યનો એટલે કે હર્ષવર્ધનનો જે સમયગાળો હતો એ સમયની અંદર ખૂબ વિશાળ સામ્રાજ્ય હતું, પણ એના અવસાન પછી એ મોટા સામ્રાજ્ય નાના નાના સ્વતંત્ર રાજ્યોની અંદર વિભાજન થયું. એ જ રીતે ઉત્તર ભારતમાં હર્ષવર્ધનની સત્તા હતી તો દક્ષિણ ભારતની અંદર પુલકેશી બીજાની સત્તા હતી. ત્યાં પણ એમ જ થયું કે દક્ષિણ ભારતના રાજ્યો પણ તેના અવસાન પછી સ્વતંત્ર રાજ્યો બન્યા. મધ્યયુગના આ સમયકાળને ભારતીય ઇતિહાસમાં આપણે રાજપૂત યુગ તરીકે ઓળખીએ છીએ. આટલું જાણો. રાજપૂત શબ્દનો અર્થ રાજપુત્ર થાય છે. 14મી સદીના ભાટો રાજપૂતોને 36 કુળ ધરાવતા સમૂહ તરીકે ઓળખે છે. રાજપૂતો બહાદુર હતા એટલા જ ટેકીલા પણ હતા, એટલે કે આપેલું વચન એ કોઈ પણ ભોગે પાડતા હતા. દુશ્મનને પીઠ બતાવવા કરતાં તેઓ મૃત્યુને વિશેષ પસંદ કરતા હતા. તેઓ ગૌ બ્રાહ્મણ પ્રતિપાલક હતા. શરણે આવેલાનું તેઓ કોઈ પણ ભોગે રક્ષણ કરતા. શરણે એટલે કે એમની મદદે કે એમના શરણે જે આવેલું હોય એને એ કોઈ પણ ભોગે બચાવતા. લડાઈમાં પણ તેઓ અધર્મ આચરતા નહીં. ભારતની રાજપૂતાણીઓ પણ વીરત્વ માટે વિખ્યાત હતી. પુત્ર અને પતિને હસતા મુખે યુદ્ધમાં વિદાય આપતી. અહીંયા તમે ચિત્રની અંદર જોઈ શકો છો કે રાજપૂતાણીઓ વિદાય આપતો એક ચિત્ર છે. તેઓ સતીત્વ, નિડરતા અને સત્ય માટે પ્રાણની પણ પરવા કરતી નહીં. જરૂર પડે તો હાથમાં તલવાર લઈને રણ મેદાને નીકળી પડતી. આવી વીરાંગનાઓના અનેક ઉદાહરણો આપણને ઇતિહાસમાં જોવા મળે છે. હવે અહીંયા એક પ્રશ્ન છે. કે રાજપૂતાણીઓ શસ્ત્ર અને શસ્ત્રનો અભ્યાસ શા માટે કરતી હતી? આજની મહિલાઓ એ કયા કયા ક્ષેત્રમાં અભ્યાસ કરવો જોઈએ અને શા માટે એ વિશે તમે વિચારી શકો. હું તમને કહું તો રાજપૂતાણીઓ વીર અને નીડર અને સંસ્કારી બને, તેમજ અણીના સમયે પોતાનો બચાવ કરી શકે અને હાથમાં શસ્ત્રો લઈને રણ મેદાનમાં પહોંચી જાય એ માટે તેઓ શસ્ત્ર અને શસ્ત્રનો અભ્યાસ કરતી હતી. હવે આજની જે મહિલાઓએ શું કરવું જોઈએ તો પોતાની બુદ્ધિ ક્ષમતા, કૌશલ, અભિરુચિ, પસંદગી મુજબ નોકરી કે વ્યવસાયિક ક્ષેત્રમાં અભ્યાસ કરવો જોઈએ. વિજ્ઞાન, ઇતિહાસ, રાજનીતિશાસ્ત્ર, રમતગમત, કલા, સંગીત વગેરેમાંથી ક્ષેત્રની પસંદગી કરીને ઉચ્ચ અભ્યાસ કરવો જોઈએ. આજના સમયમાં દરેક સ્ત્રીએ શિક્ષિત બનવું જોઈએ, કારણ કે એક સ્ત્રી જો શિક્ષિત અને સશક્ત બને તો એક કુટુંબ, એક સમાજ અને અંતે એક રાષ્ટ્ર શિક્ષિત અને સશક્ત બને. ભારતના મધ્યયુગીન ઇતિહાસમાં રણધીરા રાજપૂત શાસકોની વીરતા, સાહસ અને શૌર્યના પ્રસંગો નોંધાયેલા છે. આશરે 500 વર્ષ સુધી રાજપૂતોએ ભારતને વિદેશી આક્રમણોથી બચાવ્યો હતો. આવા રાજપૂત રાજવંશો વિશે આપણે જોઈએ. 7મી સદીના અંતમાં સામંતશાહી એટલે કે જે સામંત કોને કહેવાય એના વિશે આપણે આગળ જોઈ ગયા છે કે જે અલગ અલગ એક મોટા સામ્રાજ્યનો રાજા અલગ અલગ 3 ભાગોમાં વહેંચતો અને 3 ભાગોના જે મહેસૂલ ઉઘરાવવાનું કાર્ય જેને સોંપતો તેને સામંત કહેવાય. એ લોકો મહેસૂલ ઉઘરાવીને રાજાને જમા કરાવતા અને થોડીક રકમ પોતાની પાસે રાખતા હતા અને એ રકમમાંથી લશ્કરની અંદર તેઓ ઉપયોગ કરતા હતા અને પોતાના લશ્કરને શક્તિશાળી બનાવતા. તો આ યુગને સામંતશાહી યુગ જ્યારે રાજપૂત રાજાઓ અંત આવ્યો
અને ત્યાર પછી જે સામંતો પોતે હતા, જે મહેસૂલ ઉઘરાવવાનું કાર્ય કરતા, એ પોતે સ્વતંત્ર થયા અને સામંત યુગનો ઉદય થયો. ભારત અનેક નાના મોટા ટુકડાઓમાં વહેંચાઈ ગયું. દેશમાં અનેક રાજપૂત રાજવંશોનો ઉદય થયો. આ સમયને આપણે મધ્યયુગ પણ કહીએ છીએ. એટલે કે 700 થી લઈને 1200 વર્ષનો જે સમયગાળો છે એ મધ્યયુગ તરીકે ઓળખાય છે. અને હર્ષવર્ધનના અવસાન પહેલાનો જે સમય છે એને પ્રાચીન યુગ કહીએ છીએ. અને 1200 પછીનો જે ગાળો છે, આપણે અત્યાર સુધીનો જે તો એને આપણે આધુનિક યુગ તરીકે ઓળખીએ છીએ. આપણે તે સમયના ઉત્તર ભારત અને દક્ષિણ ભારતના રાજ્યોનો અભ્યાસ કરીશું. તો ઉત્તર ભારતના રાજ્યો વિશે પહેલા જોઈએ તો ઉત્તર ભારતની અંદર ગુર્જર પ્રતિહાર સામ્રાજ્યના પતન બાદ કનોજનું ગઢવાલ રાજ્ય, બુંદેલખંડ ના ચંદેલો, માળવાનું પરમાર રાજ્ય, અણહિલવાડનું ચૌલુક્ય એટલે કે સોલંકી રાજ્ય, દાહોલનું ચેદી રાજ્ય, શાકંભરી ચૌહાણ રાજ્ય, દક્ષિણ રાજસ્થાનનું ગોહિલ રાજ્ય સ્થાપિત થયા. એટલે કે ઉત્તર ભારતની અંદર આટલા રાજ્યોની સ્થાપના થઈ હતી. ગઢવાલ રાજ્યનો સ્થાપક જે હતો એ ચંદ્રદેવ હતો. તેણે કનોજ સિવાય કાશીને પણ બીજી રાજધાની બનાવી હતી. એટલે કે એની રાજધાની કનોજમાં પણ હતી અને કાશીમાં પણ હતી. આ વંશમાં મદનચંદ્ર, ગોવિંદચંદ્ર જેવા શાસકો થયા, જેમાં ગોવિંદચંદ્ર આ કુળનો સૌથી પ્રતાપી રાજા હતો અને પરાક્રમી હતો. તેણે ગઝનીના આક્રમણને અટકાવ્યું હતું. એટલે મોહમ્મદ ગઝનીએ જ્યારે આક્રમણ કર્યું હતું ભારત પર, ત્યારે એણે અટકાવ્યું હતું. તેમજ અનેક બૌદ્ધ વિહારોનો જીર્ણોદ્ધાર પણ કરાવ્યો હતો. ઉત્તર ભારતના અન્ય શાસકોમાં બુંદેલખંડના ચંદેલોનો સમાવેશ થાય છે. બુંદેલખંડના પ્રદેશનું ચંદેલોનું આ રાજ્ય પાછળથી જેજોકાભુક્તિના નામથી ઓળખાયું. આ રાજ્યમાં યશોવર્મા, કીર્તિવર્મા, પરમહરિદેવ એટલે કે પરમાલ જેવા મહાન શાસકો થયા. ભારતના ઇતિહાસમાં ચંદેલ વંશનું ઘણું જ મહત્વ છે. ખજુરાહો, કાલિંજર, મોહબા ચંદેલોના મુખ્ય નગરો હતો. ખજુરાહો તેના ભવ્ય મંદિરોને લઈને તીર્થસ્થાન તરીકે પ્રખ્યાત બન્યું. એટલે કે અત્યારે પણ મધ્યપ્રદેશની અંદર એ ખજુરાહોનું મંદિર જોવા મળે છે. એ વખતે સ્થપાયા હતા. ચંદેલોએ બુંદેલખંડમાં મહાન ધાર્મિક મકાનો અને જળાશયો બંધાવીને સુશોભિત બનાવ્યું હતું. માળવાનો પ્રદેશ પ્રાચીન કાળથી અવંતી અથવા ઉજ્જૈનીના રાજ્ય તરીકે જાણીતો છે. ઈસવીસન 820માં કૃષ્ણરાજ પરમાર વંશની સ્થાપના કરી. એટલે કે પરમાર વંશની સ્થાપના કોણે કરી? તો કૃષ્ણરાજે. કઈ સદીમાં? ઈસવીસન 820માં. પરમાર વંશમાં સિયક, મુંજ, ભોજ જેવા મહાન શાસકો થયા. ભોજ પરમાર વંશનો સૌથી શ્રેષ્ઠ રાજા હતો. તેની ખ્યાતિ ભારતના એક આદર્શ લોકપ્રિય રાજા તરીકે હતી. રાજા ભોજે ધારાનગરીમાં એક વિશાળ મહાશાળાની પણ સ્થાપના કરી અને તેની ફરતે ટેકરીઓની વચમાં સુંદર નગર એટલે કે ભોજપુર, એ અત્યારે આપણે એ ભોજપુરને ભોપાલ તરીકે ઓળખીએ છીએ, મધ્યપ્રદેશમાં આવેલું છે, નામનું નગર વસાવ્યું. ચૌહાણ કે ચાહમાન વંશના અનેક રાજપૂત સરદારો ગુજરાત અને રાજસ્થાનના વિવિધ ભાગોની અંદર રાજ્ય કરતા હતા. એમાંના એક શાખા 8મી સદીના સાંભર સરોવર, એટલે જે અજમેર છે ત્યાંની વાત છે, સાંભર સરોવર નજીક શાકંભરી નામના સ્થળે રાજ્ય કરતી હતી. અત્યારે એ અજમેરની ઉત્તરે આવેલું છે. શાકંભરીના ચૌહાણ વંશનો સ્થાપક વાસુદેવ હતો. 12મી સદીના આરંભમાં જ અજયરાજ શાકંભરી ગાદી ઉપર બેઠો. એટલે કે અજયરાજ જ્યારે ગાદી પર બેઠો, તેણે અજયરાજે અજય મેરુ નામના એક નગરની સ્થાપના કરી અને તે પાછળથી અજમેર નામે ઓળખાય છે. ગુજરાતના સોલંકી રાજા સિદ્ધરાજ જયસિંહની જે રાજકુંવરી હતી, એના લગ્ન ચૌહાણ વંશના અર્ણોરાજ સાથે થયેલા. તેનો પુત્ર સોમેશ્વર ચૌહાણ જ્યારે ગાદી પર આવ્યો અને તેના પછી તેનો પુત્ર પૃથ્વીરાજ ત્રીજો ગાદી આવ્યો. આ પૃથ્વીરાજ ત્રીજો ભારતના ઇતિહાસની અંદર અદ્વિતીય સ્થાન ધરાવે છે. ઈસવીસન 1191માં થાણેશ્વર અને કરનાલ વચ્ચે આવેલા તરાઈના મેદાનની અંદર શિહાબુદ્દીન ગોરીએ પૃથ્વીરાજ ચૌહાણને સજ્જડ હાર આપી અને તે પછી 1892માં પૃથ્વીરાજ ચૌહાણની હાર થઈ અને દિલ્હીના તખ્તા ઉપર મુસ્લિમ સત્તાનો ઉદય થયો. આથી તરાઈની લડાઈ ભારતીય ઇતિહાસમાં સીમાચિહ્ન રૂપ છે, કેમ કે ત્યાર પછી સત્તા પલટો આવ્યો, એટલે કે મુસ્લિમ સત્તાનો ઉદય થયો. રાજપૂત યુગની અંદર ગુજરાતના શાસકોનું વિશેષ મહત્વ છે. 8મી સદીમાં ગુર્જર પ્રતિહારોનું રાજ્ય હતું.
8મી સદીના મધ્યમાં આશરે ઈસવીસન 756માં સરસ્વતી નદી કિનારે વનરાજ ચાવડાએ અણહિલવાડ પાટણ નામના નગરની સ્થાપના કરી. હવે જે અણહિલવાડ પાટણ નામ સેના પરથી પડ્યું તો એના વિશે એક વાત છે કે આ જે રાજા હતો એણે અણહિલ નામનો પોતાનો એક બાળ મિત્ર હતો. એ અણહિલ ભરવાડ હતો અને એના પરથી જ એને જ્યારે મદદ કરી હતી યુદ્ધ જીતવામાં, ત્યારે એને જીત્યા પછી એ અણહિલના નામ ઉપરથી નવા નગરનું નામ આપ્યું, અણહિલવાડ પાટણ રાખેલ છે. આ સામાન્ય માન્યતા છે. આ સમયે ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં ચાવડા વંશના શાસકો હતા. વિચારો, સાચી મિત્રતાના પ્રસંગોની વર્ગખંડમાં ચર્ચા કરો. એટલે કે અહીંયા એવું કહેવા માંગે છે કે અણહિલ નામનો પોતાનો એક બાળ મિત્ર હતો. એને જ્યારે એને યુદ્ધની અંદર મદદ કરી વનરાજ ચાવડાને, તો વનરાજ ચાવડાએ એ મિત્રને ભૂલ્યા નહીં ને એના નામથી એક નવા નગરની સ્થાપના કરી. એટલે કે મિત્રતા વિશે વાત થયેલી છે આ પાઠની અંદર. તો તમે પોતે પણ વર્ગખંડની અંદર એક સાચી મિત્રતાના એક પ્રસંગની ચર્ચા કરી શકો છો. એવા તો ઘણા મિત્રતા અંગેના પ્રસંગો પ્રચલિત છે, જેમ કે કૃષ્ણ અને સુદામાની મિત્રતા તમે જાણતા હશો. આ બંને બાળ મિત્રોની મિત્રતા વિશે જાણકારી આપણને ગુજરાતીના પાઠ્યપુસ્તકોમાંથી મળે છે. વસંત રજબની સાચી મિત્રતાનો એક વિરલ પ્રસંગ અહીંયા આપ્યો છે. ઈસવીસન 1946ના વર્ષે અમદાવાદના જગન્નાથ મંદિર ખાતેથી રથયાત્રા નીકળી. એ રથયાત્રા કાલુપુર પહોંચી ત્યારે રાજમહેલ તરીકે જાણીતા હતા. સિદ્ધરાજ જયસિંહે હેમચંદ્રાચાર્યજી પાસેથી સિદ્ધહેમ શબ્દાનુશાસન નામના વ્યાકરણના સમૃદ્ધ ગ્રંથની રચના કરાવી હતી. એના વિશે તમે જાણો છો. અને એ ગ્રંથની પછી શોભાયાત્રા કાઢવામાં આવી. એ શોભાયાત્રામાં સિદ્ધરાજ જયસિંહ લોકોની સાથે પગપાળા ચાલ્યા હતા. રાજકુમારપાળ પણ હેમચંદ્રાચાર્યજીથી પ્રભાવિત હતો. હેમચંદ્રાચાર્યજીએ કુમારપાળ ચરિત નામનો ગ્રંથ લખીને કુમારપાળની પ્રતિષ્ઠામાં પણ વધારો કર્યો. એટલે આ એક મિત્રતાનું જ્વલંત ઉદાહરણ છે. હવે આપણે જોઈએ આગળ. વઢવાણ દીવ, ઓખામંડળ, પાટગઢ એટલે કે લખપત, ભદ્રાવતી જે આજે કચ્છ તરીકે ઓળખાય છે વગેરેનો સમાવેશ થાય છે. એ સમયે ગુજરાતની અંદર ક્યાં ક્યાં રજપૂતોનું રાજ્ય હતું તે સ્થળોનું નામ અહીંયા આપેલું છે. આ બધા શાસકોની અંદર સોલંકીઓના શાસનકાળને ગુજરાતના રાજપૂત શાસનનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે. આ વંશમાં મૂળરાજ, ભીમદેવ પ્રથમ, સિદ્ધરાજ જયસિંહ, કુમારપાળ, ભીમદેવ બીજો વગેરે શક્તિશાળી શાસકો થઈ ગયા. સોલંકીઓના શાસનની અંદર ગુજરાત આર્થિક અને સાંસ્કૃતિક દ્રષ્ટિએ ખૂબ જ સમૃદ્ધ હતું. જૂનાગઢના શાસક રાખેંગારની જે દીકરી હતી એનું નામ હતું ઉદયમતી. એ ઉદયમતીના લગ્ન ભીમદેવ પ્રથમ સોલંકી સાથે થયા હતા. એટલે કે ભીમદેવ સોલંકી સાથે. રાણી ઉદયમતીએ પાટણમાં વિશ્વ પ્રસિદ્ધ વાવ બનાવી હતી. એને આપણે રાણી કી વાવ તરીકે ઓળખીએ છીએ. અને આજે આ રાણી કી વાવને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળેલ છે. સિદ્ધરાજ જયસિંહની માતા જે મિનળ દેવી હતા એને મયણલ દેવી તરીકે ઓળખવામાં આવે છે. એક આદર્શ રાજમાતા હતા. તેમને પ્રજાને ન્યાય આપવા માટે અનેક કામો કર્યા હતા. સોમનાથના યાત્રા એમણે જોયું કે સોમનાથની અંદર જે યાત્રાળુઓ આવતા હતા એમની પાસેથી યાત્રાવેળો લેવામાં આવતો હતો. જે યાત્રાવેળો ન આપી શકે તેવા લોકો દર્શનથી વંચિત રહી જતા હતા. આ જોઈને એમને દુઃખ થયું એટલે એમણે એ યાત્રાવેળો બંધ કરાવ્યો. ધોળકામાં મલાવ તળાવના બાંધકામનો તેમનો નિર્ણય હતો. એટલે કે આજે જે ધોળકામાં આપણે મલાવ તળાવ જોઈએ છે એ રાજમાતા મિનળ દેવી એ જ બંધાવ્યું હતું. એમનો નિર્ણય હતો કે તળાવ બાંધવો છે. સિદ્ધરાજ જયસિંહે કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્યજી પાસેથી સિદ્ધહેમ શબ્દાનુશાસન નામના સમૃદ્ધ ગ્રંથની રચના કરાવી હતી. એટલે કે વ્યાકરણનો એક મોટો ગ્રંથ રચવામાં આવ્યો હતો અને સિદ્ધરાજ જયસિંહના કહેવાથી હેમચંદ્રાચાર્યજીએ એની રચના કરી હતી. આ ગ્રંથની નગરની અંદર હાથી ઉપર આ ગ્રંથને મૂકવામાં આવ્યો અને એની શોભાયાત્રા કાઢી. ત્યારે પાટણનો રાજા આમ પ્રજાની સાથે તે પગપાળા ચાલતો હતો. કુમારપાળ પણ પ્રજા કલ્યાણી શાસક હતો. આચાર્ય હેમચંદ્રાચાર્ય તેના ઉપર ઘણો પ્રભાવ હતો. તેમની પ્રેરણાથી જ રાજકુમારે રાજ્યમાં જુગારની રમત, પશુવધ ઉપર પ્રતિબંધ મૂક્યો હતો અને અહિંસાના પાલન માટે કડક આજ્ઞાઓનું પાલન કરીને કુમારપાળ ચરિત્ર ગ્રંથ લખીને હેમચંદ્રાચાર્યજીએ પણ આ રાજાની પ્રતિષ્ઠામાં વધારો કરેલ છે. હવે કુમારપાળ અજયપાળ પાટણની ગાદી આવ્યો લગભગ
4 વર્ષના શાસન બાદ તેનું અવસાન થયું. કોનું? કુમારપાળનું. કુમારપાળ બાદ જે અજયપાળ આવ્યો. ગુજરાતની ગાદી ઉપર તેનો પુત્ર અજયપાળનો પુત્ર મૂળરાજ બીજો આવ્યો. 1178ની આસપાસ શિહાબુદ્દીન ઘોરીએ ગુજરાત પર કરેલ આક્રમણ ત્યારે મૂળરાજ બીજા નાની ઉંમરે તેનો સામનો કરીને તેને હરાવ્યો હતો. આ લડાઈમાં નાડોલના ચાહમાન રાજા કેલ્હણે તથા એના ભાઈ કીર્તિપાલે તેને મદદ કરી હતી. સોલંકી શાસકોની સત્તા નબળી પડતા ગુજરાતની ગાદી ઉપર વાઘેલા વંશનું શાસન આવ્યું. એટલે કે સોલંકીઓ પછી વાઘેલાઓનું શાસન શરૂ થયું. વાઘેલાઓ સોલંકીઓના વફાદાર સરદાર હતા. તેમની સેવાના બદલામાં સોલંકીઓએ વ્યાદ્રપલ્લી એટલે કે વાઘેલ ગામ અર્ણોરાજને આપ્યું હતું. જે ગામના નામ ઉપરથી તેમના વંશજો વાઘેલા કહેવાયા. આમ તો તેઓ મૂળ ચૌલુક્ય જાતિના હતા, પણ વાઘેલા વંશમાં વીર ધવલ, વિશળદેવ, અર્જુનદેવ, સારંગદેવ જેવા શાસકોએ ગુજરાતનું શાસન સારી રીતે ચલાવ્યું હતું. ધીર ધવલના શાસનકાળમાં ગુજરાતને વસ્તુપાળ અને તેજપાળ જેવા સમર્થ મંત્રીઓ પણ મળ્યા હતા. આ મંત્રીઓની કોનેહના કારણે જ ગુજરાતની અંદર મુસ્લિમ આક્રમણોથી ગુજરાતને એ લોકોએ બચાવ્યું હતું. વાઘેલા વંશના છેલ્લા શાસક જે હતા એ કર્ણદેવ વાઘેલા. એના સમયમાં ઈસવીસન 1304ની આસપાસ ગુજરાતની અંદર દિલ્હી સલ્તનતની સ્થાપના થઈ. એટલે આ છેલ્લો શાસક કહેવાય છે. ત્યાર પછી સલ્તનત યુગ શરૂ થયો. 8મી સદીના મધ્ય ભાગમાં બંગાળની અંદર પાલ વંશનું શાસન સ્થપાયું. આ વંશના સ્થાપક તેના વંશજોના નામોમાં પાલ શબ્દ પાછળના ભાગમાં લગાવવામાં આવતો. આ વંશને બંગાળનો પાલવંશ કહેવામાં આવે છે. આ વંશનો સ્થાપક ગોપાલ નામનો રાજવી હતો. એટલે કે ગોપાલે પાલવંશની સ્થાપના કરી. અને પાલવંશના પતન બાદ ઈસવીસન 1995માં સેન વંશની સ્થાપના થઈ હતી. આ વંશમાં વિજયસેન પ્રથમ નોંધપાત્ર રાજા હતો. તેનો પુત્ર બલ્લાલ સેને દાન સાગર અને અદ્ભુત સાગર નામના ગ્રંથો રચ્યા હતા. ઈસવીસન 1095ની અંદર સેન વંશની સ્થાપના થઈ હતી. આ વંશમાં વિજયસેન પ્રથમ નોંધપાત્ર રાજા હતો અને તેનો પુત્ર બલ્લાલ સેને દાન સાગર અને અદ્ભુત સાગર નામના ગ્રંથો રચ્યા હતા.